तो આણંદના બોરસદમાં મોડી રાત્રે જૂથ અથડામણની ઘટના સામે આવી છે. બોરસદના શહીદ સર્કલ પાસે બે જૂથ વચ્ચે બબાલ થઈ. હનુમાન મંદિર અને અહેમદશા પાર્ટી પ્લોટ પાસે સાફ સફાઈ બાબતે માથાકૂટ થઈ હતી. અથડામણમાં એક પોલીસ કર્મી સહિત ચાર વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે. બવાલ ઉગ્ર બનતા પોલીસે ટીયર ગેસના 50 જેટલા સેલ છોડ્યા. ટોળાઓને વિખેરવા માટે પોલીસે 30થી વધુ રબર બુલેટથી ફાયરિંગ કર્યું. અથડામણની જાણ થતાં જ એસપી સહિત ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. અથડામણ બાદ સમગ્ર બોરસદ શહેર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. ચુસ્ત બંદોબસ્ત ગોઠવી પોલીસે સ્થિતિને નિયંત્રણમાં લીધી છે. ધાર્મિક સ્થળ છે, તે ધાર્મિક સ્થળની બહારના ભાગે એક વિવાદિત પ્લોટ આવેલો છે. એ પ્લોટમાં એક બીજા એક ધાર્મિક કોમના સમુદાયના લોકો ઈંટો નાખતા હતા, જે બાબતે બંને કોમના સમુદાય લોકો વચ્ચે બોલાચાલી થતા એક પક્ષના ધાર્મિક કોમના લોકોએ બીજા પક્ષના લોકો સાથે માથાકૂટ ઝઘડો કરી અને એક વ્યક્તિને પેટના ભાગે ચપ્પુ મારી દીધેલી, જેથી બંને પક્ષકારો વચ્ચે સામસામે આવી જતા ઝઘડો થયેલો અને લોકોના ટોળા ભેગા થઈ ગયેલા અને તેમને વિખેરવા માટે પોલીસે આશરે 50 જેટલા ટીયર ગેસના 16 સેલ છોડવામાં આવેલા છે અને 30 જેટલી જે રબર બુલેટ છે એનો ઉપયોગ કરવામાં આવેલો છે. હાલમાં પરિસ્થિતિ નિયંત્રણમાં છે અને એસઆરપીની બે કંપનીઓ છે, એક નડિયાદ એસઆરપી ગ્રુપમાંથી આવે છે અને એક બીજી બરોડા સિટીમાંથી એક એસઆરપીની કંપની આવે છે અને ટોટલ 15 જેટલા સેન્સિટિવ પોઈન્ટ ઇન્ટર અને આઉટર પોઈન્ટ છે, એના પર હાલ પોલીસ બંદોબસ્ત ચાલુ છે. તો જે રીતની પરિસ્થિતિ છે હાલ તો કાબૂમાં લેવામાં આવી છે. પોલીસનો કાફલો ગોઠવી દેવામાં આવ્યો છે, પરંતુ હાલ શું સ્થિતિ છે અને હવે શું વ્યવસ્થા કરવામાં આવી છે તેને લઈને આણંદના એસપી અજીત રાજણ અમારી સાથે ફૂલ લાઈન પર જોડાઈ ગયા છે. અજીતજી, ઝી 24 કલાકમાં આપનું સ્વાગત. ગઈકાલે જે પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, કઈ રીતે આ સમગ્ર મામલો થાળે પાડ્યો અને હવે શું વ્યવસ્થા ત્યાં કરવામાં આવી છે? ગઈ મોડા રાતે પોલીસ ઉપર જે હુમલો કરવામાં આવ્યું હતું તે ઉપરાંત પોલીસે તાત્કાલિક પહોંચીને અને એક્સ્ટ્રા ફોર્સ ડિપ્લોય કરીને એ સ્થિતિ ઉપર કાબુ લીધેલ છે અને આગળ કડક કાર્યવાહી કરવામાં આવી રહ્યું છે. બિલકુલ, આ પરિસ્થિતિ ફરી એકવાર ન બને, ફરી એકવાર કાયદો અને વ્યવસ્થા જળવાય રહે તે માટે થઈને પોલીસનો કેટલો કાફલો હાલ આણંદના આ જગ્યા ઉપર ગોઠવવામાં આવ્યો છે? એટલા માટે આપણે જે આપ જાણો છો, આપણે બે એસઆરપીની કંપની તાત્કાલિક પણ પહોંચી ગઈ હતી અને એ એરિયા ડોમિનેશન કરે છે અને અત્યારે રાબેતા મુજબ બજાર અને જનજીવનની જે દુકાનો હોય છે તમામ બજારો અને લોકો અવર જવર કરે છે, ખુલ્લું છે અને જે અસોલ્ટ થયો હતો એમના ઉપર બિલકુલ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. બિલકુલ, ધરપકડ કરવામાં આવી છે કોઈકની? હા, આપણે રાઉન્ડઅપ કરીને લોકોની ધરપકડ કરવામાં આવી રહી છે અને એમાં આગળની પૂછપરછ પણ ચાલુ છે. એ લોકો વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવશે અને ત્યાંની જનતાને શું મેસેજ આપશો અત્યારે આ પરિસ્થિતિમાં? દાખલ કરીને આપણે કડક કલમોમાં બિલકુલ ઝીણવટ ઉડાણપૂર્વક તપાસ કરીને અને બિલકુલ આપણે સઘન તપાસ કરીને એમનો એકદમ કડક કાર્યવાહી કરવામાં આવશે. બિલકુલ સર, અત્યારે આવી પરિસ્થિતિમાં ખોટા મેસેજો બહુ વાયરલ થતા હોય છે અને લોકો એમાં આવી પણ જતા હોય છે, તો ત્યાંની જનતાને શું મેસેજ આપશો અત્યારે? એ જ જનતાનો એ જ મેસેજ છે કે કોઈ પણ અફવા જે વગેર ખરાઈ કરીને કોઈ પણ અફવામાં આવવું નહીં અને જે આપણે પોલીસ કામગીરી કરી રહી છે અને તંત્રની જે આપણે લોકોની સેવા કરી રહ્યા છે એમના સાથે પણ ઘર્ષણમાં આવું નહીં, સંકલન કરીને આપણે વગેર કોઈ અફવામાં આવ્યા આપણે આગળની કામગીરી કરવામાં આવશે. બિલકુલ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આણંદના બોરસદમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ હાલ તો પરિસ્થિતિને થાળે પાડવામાં આવી છે, પરંતુ ફરી એકવાર કોઈ પણ પ્રકારનું અનિચ્છનીય બનાવ ન બને, ફરી એકવાર આ પ્રકારની જૂથ અથડામણ ન થાય તે માટે થઈને બોરસદમાં પોલીસનો કાફલો ગોઠવી દેવામાં આવ્યો છે.